ગુજરાતી સ્પેશિયલ રેસિપીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બાસ્કેટ પૂરી. બાસ્કેટ પૂરી બનાવવા માટે મેં આટલા બટેકા લીધા છે અને મેં બાફી લીધેલા છે અને ઝીણી ઝીણી કટકી કરી લીધું છે. 250 ગ્રામ જેટલા બટેકા છે અને એક દાડમ લીધેલું છે, એના પણ મેં આવી રીતે દાણા કાઢી લીધા છે. આટલા ચણા છે એક વાટકો, એને મેં બાફી લીધેલા છે ચણાને. એક વાટકો મગ છે, એને પણ મેં બાફી લીધેલા છે. ને એક વાટકો કાંદા સુધારેલા છે, જે ઝીણી ઝીણી મેં સમારી લીધી છે તેને. અહીંયા મેં 2 ટમેટા લીધેલા છે, એને પણ ઝીણા ઝીણા સમારી. આપણે આમલીની ચટણી બનાવી લઈએ, ખટમીઠી આમલીની ચટણી. આમલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા 1 ગ્લાસ પાણી લીધું છે, તેને ઉકળવા મૂકી દીધું છે. અને મેં 1 વાટકી ખજૂર લીધેલું છે, તેને આપણે પાણીમાં એડ કરી દઈશું. મેં આટલી આમલી લીધેલી છે, એનાથી થોડી ઓછી લીધેલી છે. ખજૂર લીધો છે એના કરતાં થોડી ઓછી લીધેલી છે. આટલો આપણે ગળ લીધેલો છે, તે પણ આપણે પાણીમાં એડ કરી દઈશું. હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આને 10 મિનિટ માટે ઉકળવા મૂકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે સરસ મજાની આપણી ચટણી ઉકળી ગઈ છે. એક સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, એક સરખું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. હવે આપણે આમલીની ખટમીઠી ચટણીમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલું આપણે લાલ મરચું એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આપણે ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ. તો તૈયાર છે આપણી અહીંયા ખટમીઠી તીખી આમલીની ચટણી. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. ગ્રીન ચટણી બનાવવા માટે આપણે અહીંયા આટલા ધાણા લીધેલા છે. બે કાપેલા મરચાં લીધેલા છે. આટલી દાળ લીધેલી છે આપણે અહીંયા. લીંબુનો રસ લીધેલો છે, 1 લીંબુનો રસ લીધેલો છે. એક ટેબલસ્પૂન જેટલું આપણે જીરું લીધેલું છે. 1 ટેબલસ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીશું. 1/2 ચમચ જેટલી આપણે ખાંડ એડ કરીશું. અને આપણે અહીંયા 1 કપ જેટલું પાણી લીધેલું છે તે એડ કરીશું. હવે આપણે આને મિક્સરની જારમાં ક્રશ કરી લેશું. મેં 5 લસણની કળી અને 1/2 કટકો લીધેલો છે. લસણ જો તમે ખાતા હોય તો તમે નાખી શકો, ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. ગ્રીન ચટણી ચટપટી તીખી અને ગ્રીન ચટણી. તમે પણ આ બાસ્કેટ પૂરીને બનાવીને સ્ટોર કરી રાખો છો, આપણે જ્યારે બનાવીએ ત્યારે આપણે તરત જ ફટોફટ બની જાય. હવે આપણે બાસ્કેટ પૂરીને સાઈડ પર મૂકી દઈશું અને બટેકાનો મસાલો બનાવીશું. હવે બટેકાનો મસાલો બનાવીએ છીએ. હવે આપણે આટલા ચણા એડ કરી દઈશું એમાં. આટલા મગ લીધેલા છે તે પણ મિક્સ કરી દઈશું. ચાટ મસાલો એડ કરીશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈએ. ચાલો આપણે પ્લેટ રેડી કરી લઈએ. હવે આપણે આવી રીતે સર્વ કરીશું. એક એક વસ્તુ બધી જ પૂરી આપણે આવી રીતે ભરી લેશું. ડુંગળી સર્વ કરીશું. હવે આપણે ટમેટા સર્વ કરીશું.
એટલે ખટ મીઠી તીખી અને ચટપટી આપણે તીખી ચટણી આપણે સર્વ કરીશું. હવે ખાટી મીઠી આમલીની ચટણી આપણે સર્વ કરીશું. હવે આપણે દહીં સર્વ કરી લઈએ. હવે આપણે દાડમના દાણા સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી બાસ્કેટ પૂરી. જો મિત્રો તમને મારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકન પર પણ ક્લિક કરજો અને કમેન્ટમાં પણ જરૂર જણાવજો તમને બાસ્કેટ પૂરી કેવી લાગી.